ધોરણ 7 વિષય સંસ્કૃત। તો બાળકો, આપણે ગયા લેસનની અંદર વાર્તાલાપ વિશે જોયું અને એ સમજ્યા। હવે આપણે આગળ સુભાષિતાની એકમ 3ની અંદર ભણીશું। તો સુભાષિતાની કોને કહેવાય? તો સુભાષિતાની એટલે જાણે આપણને સારા વિચારો અને સારા સમજ માટેની જે અહીં આપણને પંક્તિ રૂપે રજૂ થાય છે એને સુભાષિત કહેવામાં આવે છે। કે સદવિચારો કે વ્યક્તિના જીવનની અંદર જે સદવિચારોનો ગુણો હોય તો એ સુભાષિત થકી આપણને મળે છે। તો સૌ પ્રથમ સુભાષિતની અંદર આપણે જોઈએ। સુભાષિત 1। પૃથ્વી વ્યામ ત્રીણી રત્નાની જલમ અન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણ ખંડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે। કે પૃથ્વીનામ એટલે કે પૃથ્વી ઉપર અથવા પૃથ્વી પર, ત્રીણી એટલે 3, રત્નાની એટલે રત્નો છે। પૃથ્વી ઉપર 3 રત્નો છે। કયા કયા? જલમ અન્નમ સુભાષિતમ, જલમ એટલે જળ અથવા પાણી, અન્નમ એટલે અન્ન અને સુભાષિતમ એટલે સુભાષિત। કે પૃથ્વી ઉપર 3 રત્નો છે। કયા કયા? જળ, અન્ન અને સુભાષિત। મૂઢૈઃ પાષાણ ખંડેષુ, મૂઢૈઃ એટલે મૂર્ખ માણસો, પાષાણ ખંડેષુ, પાષાણ એટલે પથ્થરને, ખંડેષુ એટલે ટુકડાઓ, મૂર્ખ માણસો પાષાણ ખંડેષુ પથ્થરના ટુકડાઓને રત્ન સંજ્ઞા વિધીયતે, રત્ન સંજ્ઞા એટલે કે રત્ન વિધીયતે એટલે સમજે છે અથવા માને છે। કે પૃથ્વી ઉપર 3 રત્નો છે, જળ, અન્ન અને સુભાષિત। મૂર્ખ માણસો પથ્થરના ટુકડાને રત્નો સમજે છે અથવા તો મૂર્ખ માણસો થકી પથ્થરના ટુકડાને રત્નો સમજાય છે। તો બાળકો સમજ પડી? હવે આપણે બીજી સુભાષિત જોઈએ। અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાનામ તો વસુધૈવ કુટુંબકમ। અયમ એટલે આ, નિજ એટલે પોતાના, કે અયમ નિજઃ એટલે આ પોતાના છે, પરોવેતી, પરો એટલે પારકા, પરોવેતી એટલે કે આ પોતાના છે, પેલા પારકા છે। વેતી ગણનામ, ગણના એટલે ગણતરી, પરોવેતી કે પેલા પારકા છે, ગણનામ એટલે કે એવી ગણના કરે છે। કોણ કરે છે? તો લઘુ ચેતસામ, લઘુ એટલે નાની અથવા સંકુચિત, અને ચેતસામ એટલે ચેતનાવાળા, મનવાળા, કે સંકુચિત મનવાળા લોકો આ પોતાના છે અથવા આ પોતાનું છે, પેલું પારકું છે એવી ગણતરી કરે છે। ઉદાર ચરિતા નામ તો વસુધૈવ કુટુંબકમ, ઉદાર ચરિતા નામ, ઉદાર એટલે ઉદાર, ચરિતાનામ એટલે ચરિત્રવાળા અથવા તો ઉદાર ચરિત્રવાળા, મોટા હૃદયવાળા, મોટા મનવાળા માટે તો વસુધૈવ કુટુંબકમ, વસુધૈવ કુટુંબકમ એટલે સમગ્ર પૃથ્વી જ, કુટુંબકમ એટલે પરિવાર છે। કે ઉદાર મનવાળા લોકો માટે તો સમગ્ર પૃથ્વી જ પરિવાર છે। કે આ પોતાનું છે અથવા આ આપણું છે, પેલું પારકું છે એવી ગણતરી સંકુચિત મનવાળા લોકો કરે છે, જ્યારે ઉદાર ચરિત્રવાળા અથવા મોટા મનવાળા લોકો માટે તો સમગ્ર પૃથ્વી એ પરિવાર છે અથવા કુટુંબ છે। હવે આગળનો સુભાષિત જોઈએ। નમંતી ફલીનો વૃક્ષાઃ નમંતી ગુણીનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન। નમંતી ફલીનો વૃક્ષાઃ, નમંતી એટલે નમે છે, ફલીનો એટલે ફળવાળા, વૃક્ષાઃ એટલે વૃક્ષો, કે ફળવાળા વૃક્ષો નમે છે। અને નમંતી ગુણીનો જનાઃ, જનાઃ એટલે લોકો, નમંતી એટલે નમે છે, અને ગુણીનો એટલે કે ગુણવાળા મનુષ્ય નમે છે। ફળવાળા વૃક્ષો નમે છે, ગુણવાન મનુષ્ય નમે છે। શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ, શુષ્ક વૃક્ષાશ્ચ એટલે શુષ્ક એટલે સૂકા, વૃક્ષાશ્ચ એટલે વૃક્ષો, સૂકા વૃક્ષો, અને મૂર્ખાશ્ચ અને મૂર્ખ માણસો ન નમંતી કદાચન, ન નમંતી એટલે નમતા નથી, કદાચન એટલે ક્યારેક મૂર્ખ માણસો કે સૂકા લાકડા નમતા નથી। તો જુઓ, આપણે ફરીથી જોઈએ કે ફળવાળા વૃક્ષો નમે છે અને ગુણવાન
માણસો નમે છે, જ્યારે સૂકા લાકડા અને મૂર્ખ માણસો ક્યારેય નમતા નથી. તો આવી રીતે આપણે જોઈએ છીએ કે જે વૃક્ષની ઉપર પાંદડાઓ ફળો આવેલા હોય છે તો તે તેના વજનના કારણે નમી પડે છે, જ્યારે સૂકા વૃક્ષો હોય એ ક્યારેય નમતા નથી. અને મૂર્ખ માણસો પણ જે ગુણ નથી, એનામાં સંસ્કાર નથી, તો એ ક્યારેય પોતાના અભિમાનથી ઉપરને ઉપર હોય છે, ક્યારેય કોઈ અભિમાન છોડીને કોઈને નમતા નથી, એવી આપણને સમજ આપે છે. તો બાળકો આ 3 સુભાષિતો બરાબર સારી રીતે જોઈ જવાના છે અને એક વખત આ 6 સુભાષિતો સારા અક્ષરે લખી લાવવાના છે.